સમાચાર અમરેલીથી કે જ્યાં બાબરા નગરપાલિકાના સભ્યના પતિને ત્યાંથી ઝડપાઈ છે સિરપની બોટલ। વોર્ડ નંબર 1માં મહિલા સભ્યના પતિના ગોડાઉનમાંથી 40,000 સિરપની બોટલ મળી આવી છે। 60 લાખની કિંમતની 40,000 આયુર્વેદિક સિરપની બોટલ ઝડપાઈ હોવાની જાણકારી છે। અમરેલી એલસીબી પોલીસે ગોડાઉનમાં રેડ કરી તો આ સંપૂર્ણ મામલો સામે આવ્યો। પાલિકાના મહિલા સભ્યના પતિ મૂળશંકર તેરૈયાને હવે ઝડપી પાડવામાં આવ્યા છે। એલસીબી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। ખુલ્લેઆમ નશીલી આયુર્વેદિક સિરપ વેચતા હોવાનું સામે આવ્યું હતું। આયુર્વેદિક સિરપની બોટલને એફએસએલમાં હવે મોકલવામાં આવશે। તો આ ખૂબ મોટા પ્રમાણમાં આયુર્વેદિક સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે। આ નશીલી સિરપ છે કેટલા તેની હવે તપાસ કરવામાં આવશે। ફોરેન્સિક જે લેબોરેટરી હોય છે તેમાં આ સિરપને મોકલવામાં આવશે। પરંતુ આ જથ્થો ખૂબ મોટો છે અને અત્યારે જેમના ગોડાઉનમાંથી આ જથ્થો પ્રાપ્ત થયો છે તેમને પકડી પાડવામાં આવ્યો હોવાના અહેવાલ છે। આ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે। વધુ એક વખત ખુલ્લેઆમ નશીલી આયુર્વેદિક સિરપ વેચાતી હોવાનું સામે આવ્યું છે।